स्वाध्याय 13.1 पहलो दाखलो બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 64 ઘન સેન્ટીમીટર ઘનફળ કે માઈ કઈ વાત ઘનફળ 64 ઘન સેન્ટીમીટર તે બે ઘનને જોડવાની બનતા લંબઘનનું પૃષ્ઠફળ તો જો ધ્યાન બોર્ડ પર હા બોર્ડ જાવ બે લંબઘન બે સમઘન છે એને એકબીજા સાથે જોઈન્ટ કરીને લંબઘન બનાવ્યો છે लंबघन बनाई समघन घनफळ 64 सेंटीमीटर घन अपने घनफळ सूत्र नहीं लखाया एक दाखला कही दू सात आठवा नौ धोरण आई गयु समघन घनफळ एटले लंबाई गुणिया लंबाई गुणिया लंबाई एल घन एल घन बराबर 64 घनमूल कारण एल बराबर 4 सेंटीमीटर खबर पड़ी गया लंबघन जो आपने तो लंबघन में लंबाई गण लंबघन की लंबाई एल बराबर कैपिटल एल ले लू 4 + 4 એટલે 8 સેન્ટીમીટર હવે આ જે સમઘન છે ભૂલી જાવ આખો એક લંબઘન થો તો લંબાઈ કેટલી થશે 4 + 4 એટલે 8 સેન્ટીમીટર પછી પહોળાઈ કેપિટલ અક્ષર લઉં પહોળાઈ 4 આ પહોળાઈ ગણી નાખો તો એ પણ 4 સેન્ટીમીટર ऊंचाई गणो ये 4 सेंटीमीटर पृष्ठफल सुधी ना दाखिल लंबन कुल पृष्ठफल एल बी वत्ता बी ए वत्ता एल मैं क्या कैपिटल अक्षर लीधा कारण कि एक स्मॉल एल संदर्भ में बात नहीं करते फरी थी स्मॉल एल ना लेवाई बे काउंस में 8 × 4 4 × 4 8 × 4 बे काउंस में 32 16 32 બે કાઉન્ટમાં 32 32 64 ને 10 કુમો તરીકે 180 160 સેન્ટીમીટર બીજો પતી ગયો આપણે ત્રીજો પણ પતી ગયો ચોથો વિકલ કરાયો તો એવો જ છે ઉદાહરણમાં આપે દાખલો 4 7 સેન્ટીમીટર બાજુવાળા7 सेंटीमीटर ધારનું માપ L = 7 સેન્ટીમીટર અર્ધગોળકનો મહત્તમ વ્યાસ પણ કેટલો થાય 7 સેન્ટીમીટર મોટો વ્યાસ કેટલો થઈ શકે આમાં 7 સેન્ટીમીટર
હવે આપણે આનું ક્ષેત્રફળ તો કાલ શીખવાડ્યું આનું આ બનતા 100 પીસ નું ક્ષેત્રફળ કેવી રીતે મળશે સમઘન નું ક્ષેત્રફળ વત્તા વક્ર સપાટી નું ક્ષેત્રફળ માઈનસ આ ભાગ અર્ધગોળકના પાયાનું ક્ષેત્રફળ અહીંયા લખીશું બનતી આકૃતિનું અહીંયા વ્યાસ છે ત્રિજ્યા લખી નથી ત્રિજ્યા r બરાબર 7 દૂત્યમ 3.5 સેન્ટીમીટર બનતી આકૃતિનું પૃષ્ઠફળ બરાબર સમઘનનું કુલ ક્ષેત્રફળ વત્તા અર્ધગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ માઈનસ અર્ધગોળકના પાયાનું ક્ષેત્રફળ આ 6r² 2πr² -πr² 6r² 6l² 2πr² માંથી πr² બાદ કરો πr² કિંમત મૂકી દો सात पंचा पांच पांच दू दस अगर दू बार छ गुणिया ओगन पचास अगर गुणिया पांच भाग्या दस हम खीरू ने बना उड़ाड़ो पॉइंट आप ले इशू आप ले એટલે 11 ગુણ્યા 49 294 35 ગુણ્યા 11 350 ને 35 385 38.5 આ બંનેનો સરવાળો કરો सेम दाखलो बीजो सेम दाखलो पांचमो एक समघन लगाया टुकड़ा ने एक पृष्ठ में एक अर्धगोलक कापा में अर्धगोलक का व्यास l के समघन की बाजू में माप बराबर सेम दाखलो कोई चेंज नहीं पर यहां साक्षी जगह आपकी थे l माप नहीं आपने वो l लिखी ना तो अपने l ना स्वरूप में जवाब लावानो रहेशे एक समघन छे एक पृष्ठ मांथी अर्धगोलक काप्यो छे अर्धगोलक नो व्यास ए समघन नी बाजू l जेटलो छे अहीं समघन नी बाजू नो माप बराबर l सेंटीमीटर अर्धगोलक नो व्यास बराबर l सेंटीमीटर माटे त्रिज्या r बराबर l बाय 2 सेम दाखलो बनती आकृति नु कुल पृष्ठफळ समघन नु कुल पृष्ठफळ वत्ता अर्धगोलक नी वक्र सपाटी नु क्षेत्रफळ माइनस पाया नु क्षेत्रफळ बनती आकृति नु समघन नु कुल पृष्ठफळ वत्ता अर्धगोलक की वक्र सपाटी क्षेत्रफल माइनस अर्धगोलक का पाया क्षेत्रफल 6l स्क्वायर 2πr स्क्वायर πr स्क्वायर 2πr स्क्वायर 2πr स्क्वायर πr स्क्वायर એટલે πr स्क्वायर વેલ્યુ તો છે ની અને વેલ્યુ છે l / r के l by 4 y की कीमत मुकवानी है आपके नहीं मुकवानी तो pi l square upon 4 अवर करना है 4 लसा ले लो 24 l square बता pi l square हमारी l square common काटो 4 ने बाहर दे अंदर आप फिर 24 लस आए तो खबर पड़ेगी भी बता रहे हैं जो पहलो दाखलो दे गयो बीजो दे गयो त्रीजो दे गयो चौथो दे गयो पांचमो दे गयो छठो दे गयो सातमो दे गयो आठमो दे गयो तो नवमो दे गयो आठमो अब तक नहीं गणाता छेल्ले गणाईशु કારણ કે એમાં આકૃતિમાં કઈ ખબર નથી પડવાની ખાલી ગોખવાનું છે એટલે તમારે આ લખતી વખતે આઠમા દાખલા માટે એક પાનું છોડી દેવાનું શું બોલો ખબર પડી ગઈ ચલો હવે સ્ટાર્ટ કરી ભણપર
एक काम छोड़ी दो, चलो स्टार्ट करिए जा आप वन फर्स्ट। चलो वन फर्स्ट पृष्ठ पर करता है इजी, कारण के एमा सपाटी जोवानी नहीं કે આ લીધું કે ના લીધું, કપાયું ના કપાયું, કશું જ નહીં એમાં। જેટલા આકાર કેટલા ગણફળ લખવા, આમાં કોટ કેટલા આકાર, બે કોણ બે અર્ધ, આમાં ગણફળમાં કોઈ દિવસ સપાટીના સૂત્ર ના, ગણફળ એટલે પદાર્થ હવામાં જેટલી જગ્યા રોકે એમ કદ, એનું ગણફળ કહેવાય। એમાં સપાટી એવું કઈ ના હોય, એનું એક જ સૂત્ર જ હોય, બધા સૂત્ર લખી નાખીએ, એક એક સૂત્ર આવશે બધા। लंबन घनफळ l dx लंबाई गुणिया पौड़ाई गुणिया होते, समघन घनफळ लंबाई गुणिया लंबाई l घन, नळाकार घनफळ pi r स्क्वायर x, शंकु घनफळ एक तृतीयांश pi r स्क्वायर x। हाँ आगे सूत्र क्या वापरता हो खरा कोई दाखला है, ये सूत्र पुष्ट पर ना आवडवा જોઈએ। ગણફળ એટલે એકદમ ઈઝી વસ્તુ, કારણ કે એક એક સૂત્ર છે, ગોળાનું ગણફળ 4 તૃતીયાંશ pi r ઘન, અર્ધ ગોળાનું ગણફળ બે તૃતીયાંશ pi r ઘન, પતી ગયા આટલા સૂત્ર। ચલો લંબનનું ગણફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, સમઘનનું ગણફળ લંબાઈ ગુણ્યા, પછી નળાકારનું ઘનફળ pi r square h, પછી શંકુનું ઘનફળ એક તૃતીયાંશ pi r square, ગોળાનું ઘનફળ ચાર તૃતીયાંશ pi r ઘન, અને અર્ધ ગોળાનું ઘનફળ બે તૃતીયાંશ pi r ઘન, ઘન સ્ક્વેર નહીં, આ બધું કોઈ સ્ક્વેર તો ઘનફળના એકમો મીટર ઘન अथवा घन मीटर, सेंटीमीटर घन तो घन सेंटीमीटर, एक मीटर घन इतने एक बे त्रण चार पांच छ सेंटीमीटर घन, एक मीटर ना सौ सेंटीमीटर एनो घन करो, सौ नो घन इतने एक पची छ मीटर इतने दस लाख तो से दस लाख ऊपर पड़ी क्या अटली सर बीजो हजार सेंटीमीटर घन बराबर एक लीटर, एक घन मीटर अथवा मीटर घन बराबर हजार लीटर, आ नौमा धोरण लखू छु बधु, कद शोधो, घनफळ शोधो, मीटर शोधो, प्रवाही की क्षमता शोधो वगैरे माटे घनफळ आवे, खबर पड़ी स्टार्ट करी। बीजी भी नोंध लखी राखो, संयोजिका कृति में जेटला आकार तेटला घनफळ ना सूत्र नो सरवाळो, गुरुवार दाखलो एक घन पदार्थ, और ध्यान थी सांभळ तो भी मजा आवशे, एक घन पदार्थ एक सेंटीमीटर त्रिज्या धरावता अर्धगोलक पर एटली ज त्रिज्या वाळो शंकु गोठवीने बनाव्यो छे, शंकुनी ऊंचाई पण त्रिज्या जेटली छे, तो तेनुं घनफळ पाई ना गुणांकमां शोधो। तो कीधुं अर्धगोलक पर शंकु छे, અહીંયા પહેલા માપ લખી નાખ્યું બધા શંકુ માટે, અહીંયા લખીશ અર્ધગોલક માટે, શું આપી દે શંકુ માટે એક સેન્ટીમીટર ત્રિજ્યા,
અને કર્ણ ગોળક માટે ત્રિજ્યા 1 સેન્ટીમીટર, શંકુ પણ કેટલી ત્રિજ્યા વાળો છે એટલે એમાં પણ ત્રિજ્યા સ્મોલ r બરાબર 1 સેન્ટીમીટર, ઊંચાઈ ત્રિજ્યા કેટલી છે 1 સેન્ટીમીટર. તો આ પદાર્થનું બળ અહીં લખીશું, સંયોજિત આકૃતિનું બળ પર સલામત કોણ આવશે, શંકુ બળ પર ફાઈના ગુણાકમાં જ જવાબ આવવાનો છે, ફાઈની કિંમત નહીં મૂકવાની. મતલબ ઉડી ગયા, શું જવાબ આવ્યો, ફાઈ આન્સર. ખબર પડે બધાને, પૂરી બી ખબર પડે બધાને, ડાકો છો ને. ચલો આ બોર્ડ માં બહુ બધી વખત પૂછાય છે, ઘન ઘન એની આ ઘન પ્રવાહી વાયુ એ ઘન પદાર્થ પદાર્થ ખબર ના પડી હું શું બોલ્યો, વિજ્ઞાન લખ્યું ઘન પદાર્થ, આપણે પદાર્થ જ વાંચવો. એન્જિનિયરિંગ ના વિદ્યાર્થી રોશેલને નળાકારના બંને છેડે પાતળી એલ્યુમિનિયમ શીટમાંથી બનેલો શંકુ બેસાડી એક નમૂનો તૈયાર કરવામાં કહેવામાં આવ્યો. કેવો નમૂનો તૈયાર કરવાનો છે, નળાકારના બંને છેડે શંકુ લાકડી જેવી થશે બોલ, સંપૂર્ણ ઉપર નમૂના નો વ્યાસ ત્રણ સેન્ટીમીટર અને નળાકાર નો પણ વ્યાસ 3 સેન્ટીમીટર. એટલે અહીંયા લખતો જ છું, નમૂના નો વ્યાસ 3 સેન્ટીમીટર, એટલે કે શંકુ નો વ્યાસ 3 સેન્ટીમીટર અને નળાકાર નો પણ વ્યાસ 3 સેન્ટીમીટર. શંકુ ની ત્રિજ્યા 3 રૂપિયા, નળાકાર ની ત્રિજ્યા પણ 3 રૂપિયા, એટલે કે 1.5 રૂપિયા. આગળ વાંચે, અહીંયા એચ આ કેપિટલ એચ, આ સ્મોલ એચ, આ હવે લંબાઈ 12 સેન્ટીમીટર. કોની લંબાઈ 12 સેન્ટીમીટર, નમૂના લંબાઈ 12 સેન્ટીમીટર. એમાં કોનો સમાવેશ થશે, એચ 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 બરાબર 12 સેન્ટીમીટર. હવે તમને એવું કહ્યું, નમૂનામાં કેટલી હવા સમાઈ શકશે, દેખાય ને, સમાઈ શકે અને એની ક્ષમતા કહેવાય. એટલે ક્ષમતા થઈ અથવા એવો શબ્દ આપણે સમાઈ શકે એટલે શું,
समझाओ पहले एक नमूनो नमूनो के आखी हाइट आपी थी लंबाई नमूना आखी लंबाई आपी नमूना लंबाई के પરીક્ષા બહુ બધી વખત પૂછાયો ગુલાબજાંબુ વાળો ઓફિશિયલી જૂના સમયમાં જે બનતા હતા ને એ રોલ જેવા બને અને અહિયાં ગુલાબજાંબુ આવું છે તમે જોતો ગુલાબજાંબુ લાવતો એ તમને ધ્યાનથી આખી રકમ પેલા વાંચીએ ને અને આમાં કદાચ આવી જશે દાખલો ખાંડની ચાસણી છે તેના કદના કદ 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 એટલે દરેક ગુલાબજાંબુ નો આકાર નળાકારની બંને છેડે અર્ધગોલક લગાવ્યા હોય તેવો છે એની કુલ લંબાઈ 5 સેન્ટીમીટર વ્યાસ 2.8 સેન્ટીમીટર છે તો આવા 45 ગુલાબજાંબુમાં આશરે કેટલી ખાંડની ચાસણી જોઈશે કેટલી ખાંડની ચાસણી જોઈશે
पहलू वाक्य आपकी खानी का आपने के 30% कौन ही गुलाब जामुन ने कदना 30% गुलाब जामुन ने कदना એટલે જેટલા ગુલાબ જાંબુનો ગંધ થાય એના 30% ચાસણી છે આપણે એ શોધવાનું છે ખાંડની ચાસણી શોધી હોય તો મારે ગુલાબ જાંબુનો ગંધ પણ શોધવું પડે હવે આમાં કેવું છે એક ગુલાબ જાંબુ નથી આવો 45 ગુલાબ એટલે હું દાખલો એવો કરીશ પહેલા એક ગુલાબ જાંબુનો ગંધ પણ શોધી નાખીશ પછી એને ગુણ્યા 45 કરીશ અને પછી એના 30% કાઢીશ એટલે મને ખાંડની ચાસણી મળે એ પણ મને મળશે સેન્ટીમીટર ઘનમાં સેન્ટીમીટર આપી દે ને આપણે રકમ પણ એ પ્રવાહી વસ્તુ હોવાની ખાંડની ચાસણી પ્રવાહી છે તો આપણે સેન્ટીમીટર ઘન ને લીટર માં પણ કન્વર્ટ કરીશું છે શું બોલો ખબર પડી ગઈ દાખલો કેવી રીતે ભણીશું પહેલા શું કામ કરીશું ગુલાબ જાંબુ જે આકાર છે એ કેવો છે નળાકાર નથી હા તો બરાબર તમને નળાકાર એકલો કીધો ને તો હું ધોરણ થઈ જાય 10માં ધોરણમાં સંયોજિત આકૃતિ જ આવવાની છે એટલે નળાકારના બંને છેડે અર્ધગોળા લગાડેલો હોય તેવો આકાર એટલે અહીંયા આપણે નળાકાર દેખાય છે આવો ગુલાબ જાંબુ હવે એમાં લખી નાખીએ આપણે આ શું છે આ શું છે શંકુ અર્ધ ગોળક છે કેપિટલ એ ખબર પડે આપણે આપી લેશું આપી દે લંબાઈ 5 સેન્ટીમીટર વ્યાસ 2.8 સેન્ટીમીટર ઉપર આપી નાખીએ વ્યાસ બરાબર 2.8 સેન્ટીમીટર ત્રિજ્યા બરાબર 1.4 આ બધા અડધો તો કુલ લંબાઈ આપી દે 5 કોનો સમાન છે બોલો બરાબર 5 એમાં આર મળી ગઈ 1.4 એચ 1.4 બરાબર 5 2.8 પ્લસ એચ બરાબર 5 એક વાર તો હવે દાખલો સ્ટાર્ટ કરીએ એક ગુલાબ જાંબુ નું ઘનફળ બરાબર અર્ધ ગોળક નું ઘનફળ વત્તા નળાકાર નું ઘનફળ વત્તા અર્ધ ગોળક નું ઘનફળ બે તૃતીયાંશ અલ્યાર ઘન છપ્પન
खबर नहीं एक सौ बाईस ना आ गुणाकार मोढ़े पण करी शको तमे मैंने दाखला रकम खबर કેમ ખબર છે તો જુઓ આ શું આવ્યું હું અધિનય મેં છેડછાડ ના કરી ભાગાકાર ના કરો પંદર વડે કેમ બોલું ગુણ્યા પિસ્તાળીસ કરી પંદર કરી પિસ્તાળીસ સીધો છેદ ઉડી જશે ઉધરી મગજમાં એટલે અહીંયા લખી દીધું એક ગુલાબ જાંબુ નું ગણપણ बराबर कम से एक गुलाब जामुन बन पर साड़ीस पांच सौ छोतेर छेद में पंद्रह सेंटीमीटर घर जिसका भी गुलाब जामुन के मीटर में कन्वर्ट कर बराबर एक लीटर लख्यू तो लगभग एक पॉइंट बार कभी बराबर एक पॉइंट वन टू सेवन टू एट ना 30% तीस टका है तीस स्वयं नौ टके पांच लीटर आई यू तो गुणाकार करो आठ तरी चौबीस त्रण दू छ ने बे आठ जीरो
બિલકુલ લીટરમાં નથી ફેરવવી, લીટરમાં નથી ફેરવવી, જવા દો. ફેરવવું પડે ઘણા લગ્ન ફેરવે છે, પ્રવાહી આવશે ને તો ફેરવ ચાલશે. આવડે ભાઈ જલ્દી લખો, મને આ ત્રણ દાખલા લખી નાખી દો, ગણપણ સિવાય બે બે ત્રણ ફટાફટ, પછી હું બીજા બે ત્રણ દાખલા. બે દસ સુધી તો છે, હજી અડધો કલાક છે. આપડે કોમ્પ્યુટર લેક્ચર અહીંયા બોલે છે. કાલ સવાર નું નાખી દઈશું આપણે 8:40 અને પછી એસએસ ની એક્ઝામ. પેલા એસએસ ની એક્ઝામ કે ખબર નથી મને શું છે. ચલો એક લાકડાનું સાંભળજો ભાઈ, એક લાકડાનું લંબન ટેન્શન ચાર શંકુ આકાર છિદ્ર વાળું બનાવ્યું છે. બધા ચોપડી હશે આકૃતિ એમાં જોવી જરૂરી છે. લંબનમાં 15×10×3.5 છે, છિદ્ર વાળા દરેક ભાગ ની ત્રિજ્યા 0.5 છે અને ઊંડાઈ 1.4 છે. આ લાકડાનું સ્ટેન્ડ છે. ચલો ભાઈ આવડે છે સમજો. આ લંબન છે સમજો,
એની અંદર ચાર પેન સ્ટેન્ડ બનાવેલા, એ જે બનાવ્યા છે એ શંકુ આકારના બનાવ્યા, તમે શું કરશો બોલો? પેલા લંઘન નું ઘનફળ, એમાંથી આ ચારે ચાર શંકુ નું ઘનફળ લંઘન નું ઘનફળ સુધી નાખું, એક શંકુ નું ઘનફળ સુધી નાખું, એને અહીંયા ચાર કરું, ખબર પડી હું શું બોલું? આમાં જે પહેલું માપ હોય લંબાઈ, બીજું એક પહોળાઈ, ત્રીજું એક ઊંચાઈ કહેવાય, 15 × 10 × 3.5 L 15 સેન્ટીમીટર, B 10 સેન્ટીમીટર, L 3.5 સેન્ટીમીટર. શંકુ માટે R 0.5 સેન્ટીમીટર, ઊંડાઈ એટલે H, રામા ઊંડાઈ એટલે હાઈટ થાય, ઊંડું હોય એટલી હાઈટ રહે, ઊંચું હોય એટલી હાઈટ રહે, એને હાઈટ જ કહેવાય. પણ આમાં આપણે હવે H અહીંયા સ્મોલ લઈ લીધું, તો અહીંયા સ્મોલ ના, એક દાખલામાં બે સંકેત ના થાય. માટે પેન સ્ટેન્ડ નું ઘનફળ બરાબર લંબઘન નું ઘનફળ ઓછા 4 × શંકુ નું ઘનફળ LBH ઓછા 4 × 1 ¹¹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 
અને વર્ગો 15 ગુણ્યા 35 ઓછા 2 ગુણ્યા 22 છેદમાં પણ કશું રહ્યું નથી ને આવું 2 22 3 ને 10 અમે ચીજ કાઢી દીધું 11 ને 5 15 ગુણ્યા 35 ઓછા 22 છેદમાં 15 નો ગુણાકાર કરના છે ખબર પડી આપણે બહુ સરસ લાગ્યું પાંચમો છઠ્ઠો સાતમો આઠમો બે કલાક પતી તમારે કામ કરવું પડશે ધણીધર વાળા કરીએ તમે નથી કરતા એક વાસણ નું સ્વરૂપ ઊંધા શંકુ જેવું છે તેની ઊંચાઈ 8 સેન્ટીમીટર ઉપરના ભાગની જગ્યા 5 છે તેની ધાર સુધી પાણી ભરેલું છે જ્યારે વાસણમાં 0.5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ધાતુની ગોળી નાખવામાં આવે છે ત્યારે એક ચતુર્થાંશ જેટલું પાણી બહાર નીકળે છે તો વાસણમાં નાખેલી ધાતુઓની ગોળીની સંખ્યા શોધો આના માટે વિજ્ઞાનમાં જવું પડે
કરકરાટ આપણે 9 પોઈન્ટ 13 પોઈન્ટ કરો તો 2 છે ને 13.3 નો દાખલો દે કરકરાટ કઈ વાત નહીં તમારા 9માં ધોરણમાં મેં હમણાં જ આ લોકોને ભણાવ્યું 9માં ધોરણમાં ગુરુત્વાકર્ષણનો પાઠ હતો 10મો પાઠ કેપિટલ વી સ્મોલ વી બરો એનો છેલ્લો ટોપિક હતો આર્કિમિડીઝનો સિદ્ધાંત ઉત્પ્લાવકતા અથવા ઉત્પ્લાવક બળ આર્કિમિડીઝનો સિદ્ધાંત એવો કહી ગયો કોઈ પણ પદાર્થને પ્રવાહીમાં સંપૂર્ણ કે અંશતઃ ડૂબાડવામાં આવે તો તે પદાર્થ નું કદ એ ખસેડેલા પ્રવાહીના કદ જેટલું હોય દાખલા તરીકે આપણે કલ્પ છે કલ્પ એ પાણીમાં ભૂસકો મારે સ્વિમિંગ પુલમાં તો જેટલું પાણી ખસ્યું એનું ઘનફળ એ કલ્પના ઘનફળ બરાબર થાય શું બોલું ખબર પડી કે ના ખબર પડી હું આટલો પથ્થર લઉં છું એ પથ્થરને હું પાણીમાં નાખું જેટલું પાણી ખસ્યું એનું ઘનફળ એ નાખેલા પથ્થર જેટલું હવે હું એવું કહું છું કે હું આટલી નાની નાની ગોળીઓ નાખું છું કેટલી નાખું છું એ શોધવાની તો જેટલું પાણી ખસશે એનું ઘનફળ કોના જેટલું થશે જેટલી ગોળીઓ નાખી હશે એના ઘનફળ અને ગોળીઓ એક સરખી જ છે એ અલગ અલગ નથી ના એટલે હું એમ કહું ધારો કે 10 ગોળી નાખી હું એ લખી શકું 10 × 1 ગોળીનું ઘનફળ 10 ગોળીનું ઘનફળ એટલે હું શું લખી શકું જ્યાં 45 ગુલાબજાંબુ ઘનફળ શું લખ્યું તમે 1 ગુલાબજાંબુ આટલું તો 45 શું કેટલું એક ગોળીનું આટલું 10 ગોળીનું કેટલું એ જે ઘનફળ આવ્યું એ 10 × 1 ગોળીનું ઘનફળ થાય ના થાય હું શું બોલું છું અને એ જેટલું ઘનફળ એ કોના જેટલું હશે ખસેડેલા પાણીના પાણી તો આખું ભરેલું છે એ પાણીનું ઘનફળ નહીં જેટલું પાણી ખસ્યું હોય એના ચલો સ્ટાર્ટ કરી આપણે વાસણનું સ્વરૂપ ઉંધા સંકુ જેવું છે આવું હવે એમાં આપણે ગોળીઓ નાખીએ બતાવી પડશે શંકુ માટે આર બરાબર 5 સેન્ટીમીટર ઊંચાઈ એચ બરાબર 8 સેન્ટીમીટર હવે આ વાસણમાં 0.5 સેન્ટીમીટર ત્રિજ્યા વાળી ધાતુની ગોળી નાખવાની ગોળીની ત્રિજ્યા કેપિટલ આર બરાબર 0.5 સેન્ટીમીટર શું કહ્યું ખબર પડી ગઈ હવે આની અંદર આપણે આ ગોળીઓ નાખીએ આપણું પાણી ક્યાં આવશે બહાર આવું પાણી બહાર દેખાય છે તો એક ચતુર્થાંશ જેટલું પાણી બહાર નીકળે તો કઈ દીધું કેટલું પાણી બહાર નીકળે કોને એક ચતુર્થાંશ જેટલું પાણી હતું એના એક પાણી કેટલું હતું શંકુ જે વાસણ હોય એ ઘનફળ જેટલું હોય એટલું પાણીનું ઘનફળ થાય ખબર પડી ચલો સ્ટાર્ટ કરી દાખલો જુદો ભાઈ શંકુ આકારના વાસણમાં રહેલા પાણીનું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ પાઈ બીજા નું નથી તો 22 સપ્તમાંશી હોય પણ 13.3 ના સ્વાધ્યાય જ્યારે કોઈ સંખ્યા શોધવાનો દાખલો આવશે 13.3 આખું એવું જ છે અથવા એકમાંથી બીજી વસ્તુ બનાવવાની આવતી હશે ત્યારે ત્યારે પાઈ ની કિંમત નહીં મૂકવાની ઓટોમેટિક પાઈ ઉડી જશે જો આમાં પાઈ ની કિંમત નહીં મૂકવાની એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એક તૃતીયાંશ પાઈ 5 નો વર્ગ 200 πa/3 આ શું આવ્યું પાણી હવે કેટલું પાણી ખસે છે એક ચતુર્થાંશ ક્યારે ખસે કેટલી ગોળો નાખ ગોળીઓ નાખું
એક ચતુર્થાંશ જેટલું પાણી બહાર નીકળે છે, માટે ખસેડેલા પાણીનું ઘનફળ બરાબર એન ગોળીઓનું ઘન. આ શ્લોક મેં ખબર પડી, અહીંયા લખી આપો આર્કિમીડીઝનો સિદ્ધાંત. ખસેડેલા પાણીનું ઘનફળ કેટલું પાણી ખસ્યું? એક ચતુર્થાંશ ગુણ્યા શંકુમાં રહેલા પાણીનું ઘનફળ બરાબર એન ગુણ્યા એક ગોળીનું. છઠ્ઠો, જો કાલે બે ને ત્રણ ઉદાહરણ છે, કાલે પાંચ દાખલા થશે, સમજો પડે ને? તો કાલે 1.2 પૂરું થયું, 1.3 માં છે ને 9 દાખલા છે અને 4 ઉદાહરણ 13 દાખલા છે. જો રવિવાર અનુકૂળ છે બધા લઈ લીધું, 13 પછી 1.5 કલાક ચેપ્ટર આ છે. ચાલો ઉદાહરણ સહિત હું બોલ્યો કાલે પાંચ દાખલા થશે, પરમ દિવસે 13.3 થશે એમ કીધું. એમ પછીના દિવસે અને એના પછી દિવસ મંગળવાર ચેપ્ટર પતાવી દીધું. ચલો ભાઈ દાખલો છો સાંભળજો. રકમ એક લોખંડના નળાકાર સ્વરૂપના નક્કર થાંભલાની ઊંચાઈ, સાંભળજો ધ્યાનથી, એક લોખંડના નળાકાર સ્વરૂપના નક્કર થાંભલાની 220 સેન્ટીમીટર પાયા વ્યાસ હોય છે. તેની ઉપર 60 સેન્ટીમીટર ઊંચાઈ અને 8 સેન્ટીમીટર ત્રિજ્યા વાળો બીજા નાણાકારને પણ
नाकार थाम दो, यानी हाइट कितनी आती है? कैपिटल एम पूछे व्यास आपने उधर कैपिटल आ गई मास सही बात एच और बीजो वाचो है इक्वल साइन सेंटीमीटर उनके यहाँ से मिल गया और बीजो ना है यहाँ ड्राइंग से हम बीजो ना है स्मॉल आर यहाँ स्मॉल एच मोटो ना का यहाँ नानो ना एच कितने साइन विद्या कितनी है तो हम गॉड सुनो तक सुन नहीं कर रहे हैं तो आउट हो गए मार के समझो सुनो फिर उसको हाँ बुलाने गॉड सुनो हाँ बुलाने बन पर बराबर मोटा नाड़ा कार को बन पर नाना नाड़ा कार में बन पर पाई आर स्क्वायर है पाई आर स्क्वायर पाई काउंट में आर स्क्वायर प्लस आर स्क्वायर कीमत भी दी है आपने पाई की कीमत कितनी है सर पाई चौ आर कितना होता है 12 एच कितना होता है 200 आर कितना होता है 8 एच कितना होता है 12 अब ये गुणा कर करो इकतीस अड़सठ मतलब 24,5840 करवाड़ करवा8 cm³ અંદરનો જવાબ કેવો આ તો મોટો ગ્રામ એટલે આપણે એને કિલોગ્રામ માં ફેરવો પડે એટલે આપણે 1000 વડે એને ભાગવું પડે કોઈ એમ કે તમાર ખિસ્સામાં કેટલા પૈસા છે હું 10000 પૈસા ના ચાલે એ ના ચાલે કેમ ના ચાલે કારણ કે મોટી રકમ નહીં પણ 10000 પૈસા તમે રૂપિયા કન્વર્ટ કરો તો 100 રૂપિયા થાય આપણે કન્વર્ટ કરવો પડે રૂપિયામાં સિગ્મા 1000 કિલોગ્રામ આ પોઈન્ટ ખસીને પણ આપણે આગળ આવશે 892.2424 કિલોગ્રામ આ જવાબ સાચો આવડશે ભાઈ